ગુજરાત ગવર્નમેન્ટ ની જે સ્કૂલ છે એક્સિલન્સ સ્કૂલ એ પણ આપણને માન્યતા મળી અને હું એવું માનું છું કે ગુજરાતમાં પહેલી એવી સ્કૂલ છે એક્સિલન્સલી કે જ્યાં 300 વિદ્યાર્થી એમને મળ્યા છે પ્રાપ્ત થયા છે અને પૂરેપૂરી આપણે અહીંયા વ્યવસ્થા કરી છે. રામ રામ. શ્રી શાંતાબેન હરિભાઈ ગજેરા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ એનું લોકાર્પણ અત્યારે કરતા મને હર્ષ અને ગૌરવની લાગણી થાય છે. હું એને ખુલ્લું મૂકતા ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાસભામાં અહીંયા બેઝિકલી તો એ લોકો કન્યા કેળવણી અને છાત્રાલય આપણી દીકરીઓને ભણવા માટેનું થાય એની પ્રવૃત્તિ શરૂ કરેલી. એ આગળ વધતા વધતા શૈક્ષણિક ક્ષેત્રની અંદર વિદ્યાસભા એમને સંભાળવાનો અવસર મળ્યો અને પરિણામે આખા એ જિલ્લાનું મુખ્ય કેન્દ્રબિંદુ કહી શકાય એવું વિદ્યા સંકુલ એમના નેતૃત્વમાં આજે વિકાસ પામી રહ્યું છે અને રાજ્યની અને રાષ્ટ્રની જે કોઈ યોજનાઓ છે એ યોજનાઓ કદાચ પહેલાં એ છે પણ એ યોજનાઓ અવતરે ક્યાં એને જીલવી ક્યાં આપણને આપણે એની લાયકાતમાં જ ન આવી. જ્યાં 5 પ્રશ્નો પૂછે ત્યાં આપણે નિશાળ હોય ગ્રાઉન્ડનો હોય, ગ્રાઉન્ડનો હોય તો નળિયાનો હોય, બે બધું ભેગું હોય તો માસ્તરનો હોય, 3-4 મહિના એક અરે ભેગા નહોતા થતા. આ બધી જ વ્યવસ્થાઓ એક સાથે ભેગી કરી અને એની અંદર પોતાની દાનની રકમ ઉમેરીને શ્રેષ્ઠ વિદ્યા સંકુલ ઊભું કરવા માટે હું વસંતભાઈ ગજેરાને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.